हेलो स्टूडेंट, गुड मॉर्निंग। जय स्वामी नारायण। स्टैंडर्ड 11 में छठो पाठ जुए उबंतु लिनक्स ना मूलभूत कमांडो। उबंतु छे ए एक ऑपरेटिंग सीस्टम छे, बराबर। जुए धोरण 9 में आपणे उबंतु नामनी ऑपरेटिंग सीस्टम नी कामगिरी विषे ऊंडाणपूर्वक अभ्यास कर्यो। धोरण 9 में उबंतु विषे भणवानुं आवे छे, बराबर। आ अभ्यास दरमियान आपणे ए शीखी गया कि उबंतु लिनक्स धरावती कॉम्प्यूटर सीस्टम में उपयोग करता एक बार लॉगिंग थाय ए पछी ते तेनी कमांड लाइन इंटरफेस अथवा तो ग्राफिक यूजर इंटरफेस नो उपयोग करीने कॉम्प्यूटर साथे संवाद करी शके छे। एटले के शुं तमारे कोई फाइल खोलवी छे तो ए फाइल तमने कम्प्लीट खबर होवी जोईए कि कई जग्याए पड़ेली छे, जेने कमांड लाइन इंटरफेस। कमांड लाइन एटले के तमारे एने कमांड आपवानो। अने ग्राफिकल यूजर इंटरफेस एटले केवुं के त्यां टूल्स आपेला छे, ए टूल्स उपर तमे क्लिक करो। जेम के कोई फोल्डर छे एनी अंदर बीजू फोल्डर, एनी अंदर तमारी फाइल पड़ी होय तो ए तमे त्यां क्लिक करो छो। फाइलनुं नाम नथी लगता तो जे नाम नथी लगता ए ग्राफिकल यूजर इंटरफेस थयो। अने ज्यां तमारे फाइलनुं नाम टाइप करवुं पड़े छे ए कमांड लाइन इंटरफेस कहेवाय, बराबर छे। आ बंने इंटरफेस अगत्यना छे अने ते बंनेना पोताना उपयोगो पण छे। आ प्रकरणमां कमांड लाइन इंटरफेसनो उपयोग केवी रीते करवो तेनुं आपणे विस्तृत समजवानुं छे। कमांड लाइन इंटरफेस आपणने ऊंची कार्यक्षम क्षमता साथ लिनक्स की साची शक्ति उपयोग करवा दे छे। हवे लिनक्स जे सीस्टम छे एनी अंदर जेम के बैंको पोताना खातेदारों जे छे ए लोकोना डिटेल्स जे राखे छे ए लिनक्स ऑपरेटिंग सीस्टम में राखे, केम के विंडो तो बधाने आवडतो होय, बराबर छे, जेथी तमारो डेटा अमुक लीक थाय नहीं, एनी सिक्योरिटी माटे छे। ओके, ते उबंतु सीस्टमनो सौथी वधु प्रभावशाळी भाग छे। હવે જુઓ ટર્મિનલ ચાલુ કરું। ટર્મિનલ એટલે કે શું કે જે જ્યાં તમે તમારી સ્ક્રીન ઉપર એક આ રીતની સ્ક્રીન ખુલે છે જેમાં તમારે કમાન્ડ ટાઈપ કરવાના એ, બરાબર, એને ટર્મિનલ કહીશું। જુઓ ગ્રાફિકલ ઇન્ટરફેસમાં કમાન્ડ લાઇન કોન્સોલ ખોલવા લિનક્સની અંદર ટર્મિનલ નામની એક વિન્ડો આપવામાં આવેલી છે। टर्मिनल विंडो खोलवा माटे एप्लिकेशन एसेसरीज अने पछी टर्मिनल उपर क्लिक करो अथवा तो एनी शॉर्टकट की छे कंट्रोल अल्टर टी, बराबर, टर्मिनल नो टी आ याद रखो, कंट्रोल अल्टर टी। आम करवाथी स्क्रीन उपर तमने आ देखाड्यू ए प्रमाणेनी तमारी मॉनिटर स्क्रीन उपर टर्मिनल विंडो खुली जशे। હવે જોઈએ, એકવાર વિન્ડો સ્પષ્ટ રીતે દેખાઈ જાય એટલે કે આ ખુલી ગઈ છે વિન્ડો, બરાબર, એ પછી કેટલાક અક્ષર અને કદાચ આંકડા તેમજ ખાસ ચિહ્નો સાથે છેલ્લે ડોલર પ્રોમ્પ્ટ અને પછી તરત ઝબકતું એક નાની કર્સર આપેલું છે જે દર્શાવે છે કે આ બધામાં પ્રથમ શબ્દ તરીકે ઉપયોગકર્તાનું નામ છે। આ યાદ રાખજો, જે અહીંયા એડમિનિસ્ટ્રેશન લખેલું છે એ શું છે, ઉપયોગકર્તાનું નામ, અને એના પછી આવે છે એટ ધ રેટ સાઇન। એટ ધ રેટ ચિહ્નની પાછળ તમને જે કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા હોય તે કોમ્પ્યુટર સિસ્ટમનું નામ લખેલું, એટલે કે અહીં આપણે ઉબંતુ વાપરીએ છીએ તો અહીં ઉબંતુ લખેલું છે। અંતમાં તમને બે ડોટ, બરાબર, એક કોલન ચિહ્ન જોવા મળે છે અને એના પછી તમને તે ડિરેક્ટરીમાં કામ કરતા હોય તે ડિરેક્ટરીનું નામ દર્શાવે છે। સામાન્ય રીતે અહીં આપણે સામાન્ય રીતે તમે તમારી મૂળ ડિરેક્ટરીમાં જ કાર્ય કરી રહ્યા હોય તેથી ત્યાં ટિલ્ડ, જુઓ તમારી મૂળ ડિરેક્ટરી હોય તો આ જે ચિહ્ન છે એને ટિલ્ડ કહેવાશે, બરાબર। કમાન્ડ પ્રોમ્પ્ટ એવું સૂચવે છે કે ઇન્ટરફેસ હવે ઉપયોગકર્તા સાથે કમાન્ડ સ્વરૂપે સંવાદ કરવા તૈયાર છે। કમાન્ડ એ મૂળભૂત રીતે એક પ્રોગ્રામ જ છે, આપણું જે કોઈ ચોક્કસ કાર્ય પાર પાડે છે। એકવાર કમાન્ડ પ્રોમ્પ્ટ દર્શાવાય એટલે આપણે આ પ્રકરણમાં વર્ણવવામાં આવેલા કમાન્ડ ટાઈપ કરી શકીએ છીએ। હવે તમારે આ જે પ્રકરણ છે એની અંદર ઘણા બધા કમાન્ડો તમારે શીખવાના છે અને એની શું ઇફેક્ટ આવે એ પણ જોવાની છે। વિવિધ કમાન્ડની ચર્ચા કરીએ એ પહેલાં ચાલો આપણે સેલ, બરાબર, સેલ શબ્દ વિશે જ્ઞાન મેળવી લઈએ। સેલ એ કમાન્ડ લાઇન ઇન્ટરફેસ જ છે, આ યાદ રાખજો, આ એમસીક્યુમાં પૂછાય છે સેલ શું છે તો કમાન્ડ લાઇન ઇન્ટરફેસ છે। સેલ એ ઉપયોગકર્તા સાથે પરસ્પર સંવાદ કરી શકાય છે તે માટેનો ઉપયોગકર્તાનો પ્રોગ્રામ છે। તે કમાન્ડ લાઇન ઇન્ટરફેસ છે જે કમાન્ડ આપે છે અને સ્વીકારે છે, તેનું અર્થઘટન કરે છે અને આપેલ સૂચના મુજબ અમલ કરવા તેમજ પરિણામ દર્શાવવા તે કર્નલ સાથે પરામર્શ કરે છે। ઉબંતુ લિનક્સ સિસ્ટમ ઉપર કામ કરવા માટે અનેક સેલ ઉપલબ્ધ છે, પરંતુ કોઈ એક ચોક્કસ સિસ્ટમ ઉપર ઉપલબ્ધ સેલની સંખ્યા અલગ અલગ હોઈ શકે। જોઈએ, લિનક્સ
साथ उपलब्ध केटलाक प्रचलित सेल हवे आ सेल तमारे खास पूछाय छे बराबर आपणे जोईए सेल शुं छे तो कमांड लाइन एक इंटरफेस ज छे पण केटलाक प्रचलित सेल विशे आपणे चर्चा करवानी छे एमां छे पहेलुं बोर्न सेल केवुं बोर्न सेल पछी छे सी सेल सी सेल नी अंदर आवे छे सी एस एच अने टी सी एस एच बराबर आ बे सेल बीजा एनी अंदर आवे छे पछी कॉर्न सेल अने पछी बास सेल बोर्न सेल एटले के एस एच ना टूंका नाम साथे तेनो बोर्न सेल ए कमांड लाइन इंटरफेस तरीके उपयोग में लेवामां आवेलुं यूनिक्सनो शुरुआतनो सेल छे तमने पूछाय एमसीक्यू में शुरुआतनो सेल कयो तो बोर्न सेल बोर्न सेल नु टूंकुं नाम शुं तो एस एच बराबर बोर्न सेल सेल स्क्रिप्ट प्रोग्रामिंग माटेनी मूळ तंत्र व्यवस्था पूरी पाड़े छे जे आपणने संपूर्ण कमांड पर आधारित प्रोग्राम लखवानी छूट आपे छे सी एस एच तरीके ओळखातो सी बराबर सी एस एच तरीके ओळखातो सी सेल ए लिनक्स सिस्टम सामान्य रीते उपलब्ध अन्य सेल छे आ सेल में प्रोग्रामिंग करी शकाय छे सी एस एच नी नवी आवृत्ति आपण पूछाय छे सी एस एच नी नवी आवृत्ति कई छे तो टी सी एस एच बराबर सी सी एस एच नी मर्यादाओने पूरी करवा माटे એટલે કે તેની મર્યાદા છે એને વધારવી છે તો સેલ સ્ક્રિપ્ટિંગ પ્રોગ્રામની સવલત આપવામાં આવી છે કોન સેલ અથવા તો જેને કહે છે કે એસ એચ સેલ બરાબર એસ એચ અને સી એસ એચ બંનેની લાક્ષણિકતાઓ ભેગી કરવામાં આવે છે અને પછી બાસ સેલ એ બોર્ન સેલની નવી આવૃત્તિ બનેલી છે આમ તે સેલ એસ એચ જેવા જ કાર્ય અને વાક્યરચના ધરાવે છે આજકાલ બાસ સેલ ને લિનક્સ સિસ્ટમ સાથે પ્રમાણભૂત સેલ ગણવામાં આવેલું છે અને એટલા જ માટે તે તમામ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ ઉપર ઉપલબ્ધ છે અને વપરાય છે હવે જોઈએ સિસ્ટમ ઉપર ઉપલબ્ધ સેલની યાદી કેવી રીતે મેળવવી એ તો એના માટે કેટ કમાન્ડનો ઉપયોગ કરવામાં આવે છે કમાન્ડ પ્રોમ્પ્ટની સામે એટલે કે તમને આકૃતિ આપેલી છે નીચે એમાં જુઓ ત્યાં તમારે લખવામાં આવે છે કેટ બરાબર આમ કરવાથી તમે તમારી કોમ્પ્યુટર સ્ક્રીન પર ઉપલબ્ધ સેલની યાદી મેળવી શકો છો હવે દરેક કોમ્પ્યુટરની જે કેટ કમાન્ડ છે એ પછી જે યાદી મળે છે દરેક કમાન્ડ દરેક કોમ્પ્યુટરની અલગ અલગ હોય આ બધી તમને યાદી બતાડી છે કેટ કમાન્ડ લખ્યા પછીની બરાબર પછી તમારો અહીંયા નીચે જુઓ ડોલર પ્રોમ્પ્ટ આવી ગયો ટિલ્ડ સાઇન અને પછી આવી ગયો ડોલર પ્રોમ્પ્ટ એટલે તમારો ત્યાં ટર્મિનલનો જે છે કર્સર ત્યાં આવી ગયું કહેવાય હવે જુઓ પૂર્વનિર્ધારિત સેલ નક્કી કઈ રીતે કરવો એ તો દરેક ઉબુન્ટુ લિનક્સ એકાઉન્ટ સાથે સામાન્ય રીતે તેના કમાન્ડ લાઇન ઇન્ટરફેસ તરીકે કોઈ એક ચોક્કસ સેલ ગોઠવેલો હોય જ છે દર વખતે જ્યારે તમે તેમાં લોગ ઓન થાવ છો ત્યારે સિસ્ટમ સાથે કામ કરવા આ પૂર્વનિર્ધારિત સેલનો ઉપયોગ કરવામાં આવે છે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ સાથે કામ કરવા માટે ચોક્કસ ચલ હોય છે જેની કિંમત તમે હાલના પર્યાવરણની ગોઠવણ હોઈ શકે તેથી આવા ચલને આપણે પર્યાવરણીય ચલ તરીકે પણ ઓળખીએ છીએ પૂર્વનિર્ધારિત સેલની કિંમત કેપિટલમાં લખ્યું છે સેલ નામના આવા એક પર્યાવર્તનીય ચલમાં સંગ્રહ થયેલો છે આમ સેલ ચલની કિંમત દર્શાવીને આપણે એ જાણી શકીએ છીએ કે આવો પૂર્વનિર્ધારિત સેલ કયો છે કોઈપણ ચલની કિંમત દર્શાવવા ઈચો કમાન્ડનો ઉપયોગ કરવામાં આવશે આ યાદ રાખજો સેલની કિંમત જાણવી છે તો શું કરો ઈચો કમાન્ડ લખો કમાન્ડ પ્રોમ્પ્ટની સામે ઈચો અને પછી ડોલર પ્રોમ્પ્ટ આગળ શું લખીશું સેલ કમાન્ડ ટાઈપ કરીને એન્ટર કી આપવાથી તમને સ્ક્રીન ઉપર આ રીતે એનું રિઝલ્ટ જોવા મળે છે જોઈએ લિનક્સ કમાન્ડ જે છે કેસ સેન્સિટિવ એટલે કે કેસ સેન્સિટિવ છે એટલે અંગ્રેજીના મોટા અક્ષર જેને અપર કહેવાય એટલે કે કેપિટલ અક્ષરને અપર કેસ કહેવાશે અને નાના સ્મોલ અક્ષરને કહેવાય છે લોઅર કેસ વચ્ચે સંવેદનશીલ હોય એટલે કે એ અને સ્મોલ એ બંને જુદા ગણે છે તો તે કેસ સેન્સિટિવ છે એવું કહેવાય અને તેથી લિનક્સ સેલ જુઓ અહીંયા સેલ બધા અક્ષર કેપિટલ છે સેલમાં પહેલો અક્ષર કેપિટલ બીજા સ્મોલ છે અને ત્રીજા નંબરના સેલમાં લખેલું છે બધા અક્ષર સ્મોલ છે તો આ ત્રણેયને તે એક નહીં ગણે ત્રણેયને શું ગણશે અલગ અલગ ગણશે જોઈએ હાલના સેલને બદલવાનું છે હાલનો સેલ કઈ રીતે બદલાય એ તો અગાઉ ચર્ચા કર્યા મુજબ લિનક્સમાં આપણે જુદી જુદી રીતે જુદા જુદા સેલ ઉપલબ્ધ છે તમારા પૂર્વનિર્ધારિત સેલને બદલવા માટે તમારે જે સેલનો ઉપયોગ કરવો હોય તેનું નામ કમાન્ડ લાઇન
कमांड लाइन पर टाइप करो। उदाहरण तरीके जो तमारे सी सेल नो उपयोग करवो होय तो कमांड प्रॉम्प्ट नी सामे सी एस एच टाइप करो। आम कर्या पछी कमांड प्रॉम्प्ट सी एस एस एच इंटरफेस तमने आपसे। बराबर छे, नोंध जोईए सेल नो फेरफार काम चलाव छे ने ज्यां सुधी तमे ए कमांड लाइन ऑन लॉग ऑन हो त्यां सुधी ते चालू रहे छे। पूर्व निर्धारित सेल मां परत आववा माटे नवा सेल कमांड प्रॉम्प्ट नी सामे एक्जिट एटले शुं कहे छे, एक सेलमांथी बीजा सेलमां तमारे जवुं छे तो तमे जे सेलमां हाजर छो एमांथी बहार निकळवा एक्जिट टाइप करो अथवा तो कंट्रोल डी આપવામાં આવે છે। બરાબર, આ બધી શોર્ટકટ કીઓ પૂછાય છે। હવે જોઈએ કમાન્ડની વાક્યરચના કેવી હોય તો લિનક્સની અંદર ત્રણ ભાગ પડે છે કમાન્ડની વાક્યરચનામાં। એમાં પહેલું છે નામ, બીજું છે વિકલ્પ અને ત્રીજું છે સંલગ્ન મૂલ્ય એટલે કે આર્ગ્યુમેન્ટ। બરાબર, જોઈએ નામ તો કમાન્ડનું નામ, જેમ કે ઈચો લખ્યું તો એ ઈચો શું કહેવાશે, કમાન્ડનું નામ કહેવાશે। બીજું વિકલ્પ, કમાન્ડની સાથે ઈચ્છિત વધારાના વિકલ્પો લગાવવાથી કમાન્ડની પૂર્વ વર્તણૂકતા બદલાવ લાવવો શક્ય છે। કમાન્ડની સાથે શૂન્ય કે વધુ વિકલ્પો હોઈ શકે છે। વિકલ્પો જ્યારે દર્શાવવામાં આવે ત્યારે હંમેશા ડેશ એટલે કે માઇનસથી શરૂ થાય છે અને સામાન્ય રીતે એક અક્ષર અથવા એક આંકડાનો હોય છે। કમાન્ડ કયો છે તેના આધારે વિકલ્પની સંખ્યા અને અર્થ જુદા જુદા હોઈ શકે। સંલગ્ન મૂલ્ય એટલે કે આર્ગ્યુમેન્ટ, વિકલ્પોની સાથે ઉપયોગ કરતા કમાન્ડનું ઈચ્છિત સ્વરૂપે પરિણામ મેળવવા તેની સાથે સંલગ્ન મૂલ્ય પણ આપી શકાય છે। કોઈપણ કમાન્ડ કાર્ય પાર પાડવા માટે શૂન્ય કે તેથી વધુ સંલગ્ન મૂલ્ય આપી શકાય। સંલગ્ન મૂલ્યની સંખ્યા અને તેનો ઈચ્છિત અર્થ દરેક કમાન્ડ માટે જુદો જુદો હોય છે। સંલગ્ન મૂલ્યની બાબતમાં કોઈ કમાન્ડ એક પણ સંલગ્ન મૂલ્ય ન લેતા હોય એ કેટલાક કમાન્ડ અમુક નિશ્ચિત સંખ્યામાં લેતા હોય અને કેટલાક કમાન્ડ ગમે તેટલી સંખ્યામાં આર્ગ્યુમેન્ટ લઈ શકે છે। હવે જોઈએ લિનક્સ કમાન્ડની અંદર દ્વિઅંકી જેને કહેવાય છે બાઇનરી ફાઇલ હયાત છે કે કેમ તેના આધારે લિનક્સ કમાન્ડને આંતરિક અને બાહ્ય કમાન્ડ તરીકે વર્ગીકૃત કરી શકાય છે। એવા કમાન્ડ કે જેની દ્વિઅંકીય ફાઇલ અલગ રીતે કાં તો એસ બિન અથવા તો યુએસઆર એસ બિન અથવા યુએસઆર એટલે કે યુઝર બિન અથવા એકલી બિન અથવા તો યુઝર લોકલ બિન ડિરેક્ટરીમાં સંગ્રહ કરવામાં આવેલી છે તેને બાહ્ય કમાન્ડ કહેવામાં આવે છે। એનો અર્થ સામાન્ય રીતે કે કર્નલ દ્વારા અમલમાં મુકાય છે અથવા આ અમલ દરમિયાન તે એક પ્રક્રિયા ઓળખ બનાવે છે। લિનક્સમાં મોટાભાગના કમાન્ડ જે આપણે વાપરીએ છીએ તે બાહ્ય કમાન્ડ છે અને બીજી બાજુ એવા કમાન્ડ કે જે સીધા જ સેલ દ્વારા અમલમાં મૂકી શકાય તેવા કમાન્ડને આંતરિક કમાન્ડ કહેવામાં આવે છે। અહીં તમને એનું એક ઉદાહરણ આપેલું છે કે ટાઈપ પછી કમાન્ડ કર્યું છે, નીચે ઉદાહરણ છે કે ટાઈપ અને ઇન્ફો લખેલું છે અને પરિણામ જુઓ તમે તો ઇન્ફો પછી ઇઝ યુએસઆર એટલે કે યુઝર પછી બિન ઇન્ફો તો આ જે છે એનો મતલબ શું કે તમારો ઇન્ફો કમાન્ડની અંદર બીજી ઘણી બધી ફાઇલો ડિરેક્ટરીઓ છે અથવા તો ઘણા બધા ફોલ્ડરો છે તો આ તમારો બાહ્ય કમાન્ડ થયો અને બીજો કોઈ કમાન્ડ છે જેમ કે તમે લખ્યું છે કમાન્ડ પ્રોમ્પ્ટ ઉપર લખ્યું છે ઈચો લખીને તમે એન્ટર આપો એટલે સીધો એ કમાન્ડ રન થાય છે તો એ આંતરિક કમાન્ડ કહેવાશે। જોઈએ હવે સામાન્ય હેતુ માટે કમાન્ડ વાપરવા એટલે કે તમે સામાન્ય કમાન્ડો કયા કયા છે લિનક્સની અંદર એ જોઈએ એ કેવી રીતે વપરાય। બરાબર છે, સૌથી પહેલો કમાન્ડ આપણો અહીં સ્ટાર્ટ થાય છે કેલેન્ડર, જેને આપણે ઉબુન્ટુ લિનક્સની અંદર લખાય છે CAL એટલે કે તમારો કમાન્ડ પ્રોમ્પ્ટ ઉપર કર્સર જ્યારે ચબુકતું હોય ત્યાં બાજુમાં શું લખશો CAL લખીને એન્ટર આપશો એટલે તમને ચાલુ માસનું કેલેન્ડર જોવા મળે છે। જે માસનું કેલેન્ડર હશે ચાલુ એ બતાડે। બરાબર છે, તમારે બીજું કંઈ જ નહીં લખવાનું, CAL એટલે અત્યારે જે મહિનો ચાલી રહ્યો છે એ કેલેન્ડર તમને ત્યાં જોવા મળશે। બરાબર, આ કમાન્ડો અને એનું આઉટપુટ શું આવે છે એ પણ MCQમાં પૂછાય છે। આપણે આપણી જરૂરિયાત મુજબ કમાન્ડને બદલી શકીએ છીએ। ઉદાહરણ તરીકે 2013
એટલે કે 2013ના જાન્યુઆરી મહિનાનું કેલેન્ડર તમારે જોવા માગતા હોય તો એની માટે નીચે પ્રમાણેનો કમાન્ડ લખવો પડે. જુઓ શું લખ્યું છે, CAL પછી 01 એટલે કે જાન્યુઆરી મહિનો અને 2013 એ તમારું વર્ષ છે. એવી જ રીતે તમે ગમે તે મહિનાનો અથવા તો વર્ષનું કેલેન્ડર અહીં સ્ક્રીન ઉપર જોઈ શકશો. આગળ શું લખવું પડે, CAL, રાઈટ. આગળ જોઈએ, એવી જ રીતે ફક્ત CAL અને 2013 લખો તો શું થશે, તો અહીં એ બાબત નોંધો કે આખા વર્ષનું કેલેન્ડર તમને મોનિટર સ્ક્રીન ઉપર જોવા મળી શકતું નથી. કેમ કે મોનિટર સ્ક્રીન જે છે એની મર્યાદા છે, એટલે કે તમને થોડાક જ મહિનાઓ ત્યાં જોવા મળશે. તેથી હવે આપણે નીચે દર્શાવ્યા મુજબ પાઇપ સાઇનનો ઉપયોગ કરીએ. શું કહે છે કે 2013 લખીને તમે એન્ટર આપશો ને એટલે તમારી સ્ક્રીન ઉપર આખા 2013નું વર્ષનું જે છે કેલેન્ડર ખુલી જશે, પણ તમને સ્ક્રીન ઉપર છેલ્લા 6 મહિનાનું જ દેખાશે, કેમ કે આગળના 6 મહિનાનું એ અંદર ઢંકાઈ જાય છે. બરાબર, તો તમારે સ્ટેપ બાય સ્ટેપ જોવું છે તો એના માટે તમારે ત્યાં શું વાપરવું પડે, પાઇપ સાઇન. જે ઊભી લાઇન કરેલી છે એને પાઇપ સાઇન કહેવાય ને એના પાછળ કમાન્ડ લખવો પડે મોર. બરાબર, તો આ બે કમાન્ડ એટલે કે મોર કમાન્ડ અને સેલ કમાન્ડને ભેગો કરે છે CAL. બરાબર, કેલેન્ડર CAL અને મોર કમાન્ડને ભેગો કરવા માટે પાઇપ ચિહ્નનો ઉપયોગ થાય છે. તો મોર એક કમાન્ડ છે અને CAL એ બીજો કમાન્ડ છે. આ બંનેનું જે પરિણામ છે એની વચ્ચે એક પાઇપલાઇન દર્શાવવામાં આવેલી છે, જેનાથી તમે એન્ટર એટલે પહેલાં 6 મહિના પછી એન્ટર આપો એટલે તમારી એના પછીના 6 મહિના તમારી સ્ક્રીન ઉપર બતાડે. હવે જોઈએ તારીખ, એટલે કે જેને કહે ડેટ. અન્ય ઉપયોગી કમાન્ડ છે ડેટ, જેનો ઉપયોગ તમને સિસ્ટમ ડેટ તરીકે બતાડશે. કેવી રીતે, તો ડોલર પ્રોમ્પ્ટ પછી શું લખવામાં આવે, ડેટ. ડેટ લખીને એન્ટર આપશો એટલે તમારી સ્ક્રીન ઉપર જે તારીખ હશે એ બતાડશે, સિસ્ટમની તારીખ, હો કોમ્પ્યુટર સિસ્ટમની તારીખ બતાડશે. અહીં એ અવલોકન કરો કે દર્શાવેલ પરિણામમાં તારીખ ઉપરાંત સમય અને એમ બંને દર્શાવવામાં આવે છે. ડેટ કમાન્ડની પાછળ આર્ગ્યુમેન્ટ તરીકે ચોક્કસ સ્વરૂપ નિર્દેશકો સાથે કોઈપણ સાથે પણ ઉપયોગમાં લઈ શકાય છે. દરેક સ્વરૂપની શરૂઆતમાં શું કહે છે, પ્લસ સાઇનનો ઉપયોગ થાય છે અથવા તો પ્રશ્નાર્થ ચિહ્ન અને છેલ્લે જે તે સ્વરૂપ દર્શાવતો એક ચોક્કસ અક્ષર ટાઈપ કરવામાં આવે છે. કેવી રીતે લખવું એ અહીં બતાડ. ઉદાહરણ તરીકે હાલની તારીખમાં તમારે MDD5Y સ્વરૂપે દર્શાવવા માટે નીચેનું કમાન્ડ ટાઈપ કરવો પડે. જુઓ, ડેટ લખીને પ્લસ કર્યું છે, પરસન્ટેજ અને પછી ડી લખ્યું છે, તો આનું આઉટપુટ કેવું આવે. તો જુઓ, સૌથી પહેલાં શું આવી ત્યાં, એમ બે છે એ મહિનો છે, 13 તારીખ છે અને 2003 એનું વર્ષ છે. બરાબર, એની માટે કમાન્ડ કેવો લખવો પડે, પ્લસ પર્સન્ટેજ અને ડી. હવે આવે છે કમાન્ડ લાઇનની અંદર કેલ્ક્યુલેટર. કેલ્ક્યુલેટરનો પણ તમે લિનક્સની અંદર ઉપયોગ કરી શકો છો. એની માટે BC કમાન્ડ લખવામાં આવે છે. BC કમાન્ડ એ કમાન્ડ લાઇન કેલ્ક્યુલેટર છે. સાદી ગણતરીની ક્રિયાઓ કરવા માટે તે ઉપયોગી છે. તદુપરાંત તે આપણને વૈજ્ઞાનિક ગણતરીઓ કરવા પણ દે છે. કમાન્ડ લાઇન ઉપયોગ કરવા માટે નીચે પ્રમાણેની વાક્યરચનાનો ઉપયોગ થાય છે. જુઓ શું લખવામાં આવે, BC અને /L. અહીં તમારે ડોલર પ્રોમ્પ્ટ ઉપર BC કમાન્ડ ટાઈપ કરવાનું છે. બરાબર, અને પછી -L જે સ્વિચનો ઉપયોગ કરે છે. બરાબર, એ ગણતરી લાઇબ્રેરી સામેલ કરવા માટે વપરાય છે. ગણતરીની લાઇબ્રેરી એટલે કે તમારે હવે તમારું જે છે કોમ્પ્યુટરે ગણતરી કરવા માટે સક્ષમ છે એવી એ લાઇબ્રેરી ખોલી આપે છે. હવે તમારે તેની ગણતરી કરવા માગો છો તો સૂત્ર અને જ્યાં કર્સર ઝબકતું હશે ત્યાં ટાઈપ કરવાનું છે. જેમ કે આપણે 5x5 કરીએ તો સીધી સ્ક્રીન ઉપર તમને 5x5 એમ ટાઈપ કરી દેવાનું છે. જટિલ ગણતરીઓ જેમ કે ડબલ કૌંસ પછી 99.1/5.15 કૌંસ પૂરો, ગુણાકાર 99.9 અને પછી કૌંસ પૂરો, આટલું કરીએ તો પણ તમને એનો જવાબ મળે. જો અહીં આપેલું છે એક્ઝામ્પલ જોઈએ એનું. બરાબર છે, અહીં જુઓ તો તમને ત્યાં જવાબ મળે છે 132.00119999 સમથિંગ. બરાબર, આગળ જુઓ. અહીં એમ નોંધી લો કે હજુ પણ આપણે સ્ક્રીન ઉપર પાછા આવ્યા નથી, એટલે કે આપણે જે કમાન્ડ પ્રોમ્પ્ટ છે ને આપણો ત્યાં હજી આપણે કેલ્ક્યુલેટરમાં જ છીએ. બરાબર, એનો મતલબ એમ કે હજી આપણે એ જ લાઇનમાં છીએ. સામાન્ય રીતે ગાણિતિક ક્રિયાઓ જેવી કે સરવાળા, ગુણાકાર, બાદબાકી, ભાગાકાર, એ ઉપરાંત ત્રિકોણમિતિ અથવા લઘુગુણક વિધેયો જેવા કે સાઇન, કોસ, લોગ વગેરેનો ઉપયોગ અહીં કરી શકાય છે.
तो कमांड तरीके आपणे एल पछी 2013 टाइप करवामां आवे छे, तो तमने एनो लघुगुणक बताड़शे। आई बेज विधेय आपणने इनपुट माटे जे संख्यारेखा संख्यालेखन पद्धति उपयोगमां लेवा इच्छता होईए तेने गोठववा दे छे, अने एज रीते कई संख्यालेखन पद्धति परिणाम दर्शावे ते गोठववा ओ बेज विधेयनो उपयोग थाय छे। तो चलो आपणे दशांश पद्धतिनी अंदर इनपुट करेली किंमतने 16 अंकीय पद्धति एटले के हेक्साडेसिमलमां परिवर्तन करीने प्रयत्न करिए। जुओ हेक्साडेसिमल तमारे जोईतो होय तो शुं करो, ओ बेज लखीने 16 एंटर आपो, तो ए करीने तमारे एंटर आपी देवानुं। पछी तमे जे किंमत लखो छो, जेम के 256 लख्यो तो एनो हेक्साडेसिमल 100 थाय, बराबर। एवी ज रीते 100 लखो छो तो एनो हेक्साडेसिमल 256 बताड़शे, ए रीतना अहीं तमे एने वापरी शको छो। एवी ज रीते ओ बेस 2 लखवाथी ए बाइनरी बताड़शे। हवे तमारे 100 टाइप करवानुं, एटले के तमने 100 किंमत छे एने बाइनरीमां फेवरी दीधी छे। केवी रीते फेवराय, तो 1110100 એવું તમારું આઉટપુટ ત્યાં આવશે। દ્વિઅંકી રકમ દશાંશ કિંમત 100 માટેની છે, બરાબર, નહીં કે 256 માટેની। આ માટેનું કારણ એકદમ સરળ છે, આપણે ઓબેઝની ગોઠવણ બદલી હતી નહીં, એટલા માટે તમને ત્યાં એનો જવાબ બતાડે। હવે શું કહે છે કે આઈ બેઝની અંદર 16 અને ઓ બેઝમાં 2, હવે તમારે એનો 100 ટાઈપ કરશો તો તમને એનું પરિણામ બતાવે। એટલે શું કહે છે, તમારે આઈ બેઝને બદલવું પડે, ત્યાં દર્શાવવું પડે કે આઈ બેઝ લો છો તમે, એટલે કે હેક્સાડેસિમલ કરવું છે કે બાઇનરી એની વાપરવી છે, એ બરાબર છે। હવે જોઈએ આપણે શોર્ટ સ્ક્વેર રૂટ, બરાબર, શોર્ટ નહીં, સ્ક્વેર રૂટ એટલે કે 256 અને પછી એન્ટર આપો, સ્ક્વેર રૂટ એ કમાન્ડ છે, એ લખીને એન્ટર આપશો એટલે તમારો જવાબ ત્યાં 16 બતાડે છે। ગ્રાફિકલ કેલ્ક્યુલેટરની સરખામણીએ કમાન્ડ લાઇન BC કેલ્ક્યુલેટર વધુ ઝડપી અને ફ્લેક્સિબલ છે। લિનક્સના કમાન્ડ પ્રોમ્પ્ટ ઉપર પાછા જવા, એટલે અત્યાર સુધી હવે આપણે શું હતું, BC એ આપણું કેલ્ક્યુલેટર ચાલુ હતું, હવે એ BCને બંધ કરવું છે કેલ્ક્યુલેટરને, તો શું કરવું પડે, કંટ્રોલ ડી કરી દીધા પછી તમારી સ્ક્રીન ઉપર કમાન્ડ પ્રોમ્પ્ટ આવી જાય છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આજના લેક્ચરની અંદર આટલે સુધી સ્ટોપ રાખીએ છીએ। આગળના લેક્ચર એટલે કે પાર્ટ 2ની અંદર આપણે સંદેશો દર્શાવવું એટલે કે ઈચો કમાન્ડ વિશે સમજીશું, આના પછી આપણે આના MCQ છે MCQને પણ આપણે સમજી લઈશું। થેન્ક યુ।